जय माताजी मित्रों, हूँ आई गयो छूँ आज एक नवा विडियो साथ। मित्रों आज આપણે ડેમોમાં મેલડી માનું ટેટસ જોયું એવું ટેટસ આજે બનાવતા શીખીશું। મિત્રો એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે। અને હા, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બેલ આઇકનને દબાવી દો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે। અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો। ઇન્સ્ટાગ્રામ આઈડીની પણ લિંક આપેલી છે મિત્રો, તમે ઇન્સ્ટાગ્રામ પર પણ મને ફોલો કરી શકો છો। મિત્રો વિડીયોને પૂરો જોજો મિત્રો, સારો લાગે તો એક લાઇક એક કમેન્ટ કરી દેજો। તો ચલો હવે આપણે એલાઇટ મોશન એપ ઓપન કરીશું। મિત્રો એપ ઓપન કર્યા પછી આવું ઇન્ટરફેસ આવશે, પ્લસનું આઇકન દબાવી દેવાનું। ફૂલ સ્ક્રીનમાં સ્ટેટસ બનાવીશું મિત્રો, પેનવાળા આઇકન પર ટચ કરી દેવાનું। 1080 તેવી ચાલી કરી લેવાનું અને ક્રિએટ પ્રોજેક્ટ પર ઓકે આપી દઈશું આપણે। પહેલાં મિત્રો સોંગ એડ કરી લેવાનું। સોંગ એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવવાનું। ઓડિયોમાંથી લઈ શકો છો અને મીડિયામાંથી એક્સ્ટ્રા કોડ કરીને આપણે સોંગ લઈ શકીએ છીએ મિત્રો। હું ઓડિયોમાંથી લઈ લઉં છું મિત્રો। વ્યૂ ઓલ પર જવાનું મિત્રો, જે ફોલ્ડર પર હોય એ ફોલ્ડર પર ટચ કરી અને આપણે સોંગ એડ કરી લેવાનું મિત્રો। આપણે સોંગ લીધા પછી બેક જવાનું મિત્રો। આપણે હવે મિત્રો આપણે ફોટો એડ કરીશું। ફોટો એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું, જે ફોલ્ડર પર હોય એ ફોલ્ડર પર ટચ કરી અને ફોટો એડ કરી લઈશું મિત્રો। આપણે મિત્રો ફોટો લીધા પછી પ્લસનું આઇકન દબાવી દેવાનું। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, ત્રીજા નંબરના ઓપ્શન પર જે આ રીતે ફોટાને મોટો કરી લેવાનો આપણી રીતે મિત્રો। બેક જવાનું, સોંગની લાસ્ટમાં જવાનું, ફોટા પર ટચ કરવાનું, ઓપ્શન દબાવી દેવાનું, ફોટો છેલ્લે સુધી આવી જશે મિત્રો। સોંગની પહેલાં આવી જવાનું। હવે મિત્રો આપણે એક શેપ લઈ લઈશું। શેપ લેવા માટે પ્લસનું આઇકન દબાવવાનું અને આ શેપ લઈ લેવાનું મિત્રો। શેપના આંગળી વતી આ રીતે મોટો કરી લેવાનો। કલર એન્ડ ફિલ પર જવાનું મિત્રો, કલર આપણે વ્હાઇટ કરી લેવાનો। સોંગની લાસ્ટમાં જવાનું, શેપ પર ટચ કરવાનું, ઓપ્શન દબાવી દેવાનું, શેપ છેલ્લે સુધી આવી જશે મિત્રો। સોંગની પહેલાં આવી જવાનું, આપણે શેપ પર ટચ કરવાનું, ઇફેક્ટ પર જવાનું મિત્રો, એડ ઇફેક્ટ પર ઓકે આપીશું। બ્લરવાળા પર ટચ કરવાનું મિત્રો। આપણે ત્રીજા નંબરના ઓપ્શન પર જવાનું, ગ્લેસિંગ બ્લર પર ઓકે આપી દેવાનું મિત્રો। આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું મિત્રો, સ્ટેન્ડ થાય તે વધારી લેવાનું મિત્રો। આપણે આપણો શેપ બ્લર થઈ જશે મિત્રો। બેક જવાનું મિત્રો, શેપ પર ટચ કરી મૂવ એન્ડ ટ્રાન્સફર પર જાય આ રીતે એડજસ્ટ કરી લેવાનું મિત્રો આપણી રીતે। બેક જવાનું, શેપ પર ટચ કરવાનું મિત્રો, કોપીવાળા પર જવાનું, ડુપ્લિકેટ લેયર કરી લેવાનું મિત્રો। ડુપ્લિકેટ લેયર પર ટચ કરીશું મિત્રો, મૂવ એન્ડ ટ્રાન્સફર પર જાય આ રીતે ઉપર પણ સેટ કરી લેવાનું મિત્રો। આપણે બેક જવાનું મિત્રો। હવે મિત્રો આપણે મેલડી માના ફોટામાં ઇફેક્ટ લગાવીશું। ઇફેક્ટ લગાવવા માટે ફોટા પર ટચ કરવાનું, ઇફેક્ટ પર જવાનું, એડ ઇફેક્ટ પર ઓકે આપીશું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું મિત્રો, ઓટો શેકવાળા પર ટચ કરી દેવાનું મિત્રો। આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું। મેગ્નિટ્યુડ મિત્રો આપણે 15 કરી લઈશું। ફ્રીક્વન્સી આપણે 1 કરી લઈશું મિત્રો। આપણે બેક જવાનું મિત્રો। આપણે ફોટામાં આપણી ઇફેક્ટ લાગી ગઈ છે મિત્રો। હવે મિત્રો આપણે ટેક્સ્ટ પીએનજી એડ કરીશું। ટેક્સ્ટ પીએનજી એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું, જે ફોલ્ડર પર હોય ફોલ્ડર પર ટચ કરી અને ટેક્સ્ટ પીએનજી એડ કરી લઈશું મિત્રો। આપણે મટીરિયલની લિંક આપી દઈશ મિત્રો, તમારે ડાઉનલોડ કરી લેવાનું। મિત્રો પીએનજી લીધા પછી મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, આ રીતે નીચે સેટ કરી લેવાનું મિત્રો। આપણે બેક જવાનું, બોર્ડર એન્ડ શેડો પર જવાનું, ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ શેડો ઓન કરી લેવાનું મિત્રો। સોંગની લાસ્ટમાં જવાનું, ટેક્સ્ટ પીએનજી પર ટચ કરવાનું, ઓપ્શન દબાવી દેવાનું, છેલ્લે સુધી આવી જશે મિત્રો ટેક્સ્ટ પીએનજી। સોંગની પહેલાં આવી જવાનું મિત્રો। હવે મિત્રો આપણે શાયરી પીએનજી એડ કરીશું। શાયરી પીએનજી એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું, જે ફોલ્ડર પર હોય એ ફોલ્ડર પર ટચ કરી અને શાયરી પીએનજી એડ કરી લેવાનું મિત્રો। આપણે
મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, આ રીતે ઉપર સેટ કરી લઈશું મિત્રો આપણે। બેક જવાનું, બોર્ડર એન્ડ શેડો પર જવાનું, ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ શેડો ઓન કરી લેવાનું મિત્રો આપણે। સોંગની લાસ્ટમાં જવાનું, શાયરી પેનજી પર ટચ કરવાનો, ઓપ્શન ડબલ દેવાનું, છેલ્લે સુધી આવી જશે મિત્રો। સોંગની પહેલાં આવી જવાનું। હવે મિત્રો આપણે બોર્ડર એડ કરીશું। બોર્ડર એડ કરવા માટે પ્લસનો એક દબાવવાનું, મીડિયા પર જવાનું, જે ફોલ્ડર પર હોય એ ફોલ્ડર પર ટચ કરવાનું અને બોર્ડર એડ કરી લઈશું મિત્રો આપણે। મટીરિયલની લિંક મળી જશે મિત્રો, તમારે ડાઉનલોડ કરી લેવાનું। બોર્ડર લીધા પછી બેક જવાનું મિત્રો, સોંગની લાસ્ટમાં જવાનું, બોર્ડર પર ટચ કરવાનું, ઓપ્શન દબાવી દેવાનું, બોર્ડર છેલ્લે સુધી આવી જશે મિત્રો। સોંગની પહેલાં આવી જવાનું મિત્રો આપણે। હવે મિત્રો આપણે પાર્ટિકલ લગાવીશું। પાર્ટિકલ લગાવવા માટે પ્લસનો એક દબાવવાનું, મીડિયા પર જવાનું, જે ફોલ્ડર પર હોય એ ફોલ્ડર પર ટચ કરી અને પાર્ટિકલ એડ કરી લઈશું મિત્રો આપણે। મટીરિયલની લિંક મળી જશે મિત્રો, તમારે ડાઉનલોડ કરી લેવાનું। મિત્રો પાર્ટિકલ લીધા પછી પ્લસનો એક દબાવી દેવાનું આપણે। પાર્ટિકલ પર ટચ કરીશું, ઉપર 3 ડોટ પર ઓકે આપવાનું મિત્રો। ફિલ કમ્પોઝિશન એરિયા કરી લેવાનું, બ્લીડિંગ એન્ડ ઓપેસિટી પર જવાનું, લાઇટન પર જવાનું, સ્ક્રીન કરી લેવાનું મિત્રો। આપણું પાર્ટિકલ લાગી ગયું છે મિત્રો। મિત્રો આપણું સ્ટેટસ તૈયાર થઈ ગયું છે, હું તમને પ્લે કરીને બતાવી દઉં। વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો ચેનલને। જય માતાજી।